હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ અનિતા અન્નપૂર્ણા કિચન. આજ આપણે બનાવીશું મલાઈ કોફતા. પહેલાં આપણે કોફતા બનાવી લઈશું. તો એના માટે 2 બટાકા, 100 ગ્રામ પનીર અને 1 લીલું મરચું એડ કરીશું બાઉલના અંદર. પછી એના અંદર થોડીક કોથમીર એડ કરીશું. પછી થોડુંક ધાણા જીરું એડ કરીશું. થોડુંક હળદર એડ કરીશું. લાલ મરચું આપણે એડ કરીશું. પછી એના અંદર આપણે થોડુંક મીઠું એડ કરીશું. પછી કાળા મરી 1/2 ટેબલ સ્પૂન જેટલા એડ કરીશું. પછી એના અંદર ગરમ મસાલો આપણે એડ કરીશું. આપણે એને મિક્સ કરી લઈશું. આને આપણે હાથેથી જ મિક્સ કરીશું. પછી આપણે આના અંદર મેદો ધીમે ધીમે એડ કરીને એને આપણે લોટના જેમ બાંધી લઈશું. આ રીતે લોટના જેમ બાંધી દેવાનું. પછી એના અંદર આપણે આ રીતે એક ગોળ ગોળ બોલ્સ બનાવીશું. હાથ પર થોડોક મેદો લઈ લેવાનો. પછી આ રીતે બનાવીને ડ્રાયફ્રૂટ એના અંદર મૂકીને કાજુ અને બદામ છે જેને મિક્સ કરીને એકદમ મસ્ત રાઉન્ડ રાઉન્ડ બનાવી લઈશું. ક્રેક ના પડે એ ખાસ જોવાનું, નહીં તો કોફતા તેલના અંદર તૂટી જશે. આ રીતે હું બધા જ બનાવી લઈશ કોફતા. મેં બધા જ કોફતા તૈયાર કરી લીધા છે અને ગેસ ઉપર તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે આ કોફતાને આ રીતે મેદાના અંદર એ કરીને આ રીતે એકદમ રાઉન્ડ શેપ આપી દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દઈશું. તેલ એકદમ નોર્મલ જ ગરમ કરવાનું છે. હવે આપણે એને સેલો ફ્રાય કરીશું. ગેસની ફ્લેમ સ્લો રાખીશું. થોડાક રેડિશ જેવો કલર થાય એટલે પછી આપણે એને આ રીતે સ્પૂન વડે જ એને પલટાવીશું. જાળા વડે એને ટચ કરવાનું નથી. આપણા કોફતા સેલો ફ્રાય ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. હવે એને હું નીકાળી લઈશ. હવે આપણે ગ્રેવી બનાવી લઈએ. તો એના માટે મેં પેનના અંદર 1 ટેબલ સ્પૂન તેલ અને 1 ટેબલ સ્પૂન બટર લઈ લીધું છે. હવે આ મેલ્ટ થાય પછી આપણે બીજા ઇન્ગ્રેડિયન્ટ્સ એડ કરીશું. હવે એના અંદર આપણે આખા મસાલા એડ કરીશું. 1 તમાલપત્ર, 2 ટુકડા તજ, 3 લવિંગ, 1 ઇલાયચી જે આ રીતે ક્રશ કરીને આપણે એડ કરીશું અને 10 કાળા મરી. પછી આપણે એના અંદર લસણ એડ કરીશું. 7-8 કળી લસણ છે, 1 ઇંચ આદુનો ટુકડો, પછી લીલું મરચું, કાજુ અને બદામ 3. હવે એને આપણે ફ્રાય કરીશું. હવે આપણે એના અંદર 2 ડુંગળી એડ કરી દઈશું. હવે એને આપણે ધીમા ગેસે કૂક કરીશું. એના અંદર થોડું મીઠું એડ કરી દઈશું. ડુંગળી સોફ્ટ થઈ ગઈ છે. હવે 2 નંગ ટામેટાં એને આપણે એડ કરી દઈશું. ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને કૂક કરીશું. ટામેટાં સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે આ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આ મિશ્રણ ઠંડુ પડે પછી મિક્સર જારના અંદર ક્રશ કરીને એને સ્ટ્રેનર વડે ગાળી લઈશું. હવે આપણે ગ્રેવી બનાવી દઈશું. તો મેં ગેસ ચાલુ કરી દીધો છે. 1 ટેબલ સ્પૂન તેલ લઈ લીધું છે અને 1 ટેબલ સ્પૂન જેટલું બટર લઈ લીધું છે. એના અંદર
કાશ્મીરી લાલ મરચું એડ કરીશું અને મિક્સ કરીશું. અને આપણે આ જે ગ્રેવી બનાવી હતી એ એડ કરી દઈશું. પછી આપણે એના અંદર જીરું એડ કરીશું. થોડી હળદર એડ કરીશું. હળદર એકદમ થોડીક જ એડ કરવાની. પછી આપણે એને મિક્સ કરીશું. ગ્રેવીના અંદરથી તેલ છૂટે ત્યાં સુધી આપણે આ ગ્રેવીને કૂક કરીશું. આ રીતે ઢાંકીને ગ્રેવીમાંથી ઓઇલ સેપરેટ થવા લાગ્યું છે. હવે આપણે એના અંદર 2 ટેબલસ્પૂન મલાઈ એડ કરીશું. પછી એના અંદર આપણે થોડીક કસૂરી મેથી એડ કરીશું. પછી એને આપણે મિક્સ કરી લઈશું. આ મેં પનીર બનાવ્યું હતું એનું જે પાણી બચ્યું એ હું આના અંદર એડ કરીશ ને આપણે મિક્સ કરી લઈશું. હવે 1 ટેબલસ્પૂન આપણે એના અંદર ખાંડ નાખીશું. એને હવે આપણે મિક્સ કરીશું અને 5 મિનિટ સુધી આ ગ્રેવીને આપણે થવા દઈશું. હવે 1/2 ટેબલસ્પૂન ગરમ મસાલો એડ કરીશું. મીઠું આપણે થોડું પહેલાં એડ કરેલું છે, આપણે એના રીતે એડ કરીશું. થોડી કોથમીર એડ કરીશું. આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગ્રેવી થોડીક ઠંડી થાય પછી એને સર્વિંગ બાઉલમાં સર્વ કરી લઈશું. હવે આપણે સર્વ કરી લઈશું. હવે આપણે કોથમીરથી ગાર્નિશ કરીશું અને એના અંદર આપણે મલાઈથી ગાર્નિશ કરીશું. આઈ હોપ તમને મારી આ રેસીપી ગમી હશે. જો મારી આ રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરજો જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. થેન્ક યુ.